તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું તમારો મિત્ર આકાશ રાવલ આજે તમને ગણાવીશ બહુપદીઓનું સ્વાધ્યાય 2.1 ધોરણ 10 ની અંદર. હવે ધ્યાન આપો, આ સ્વાધ્યાય 2.1 એકદમ ઈઝીમાં ઈઝી સ્વાધ્યાય છે, બરોબર. એની અંદર જુઓ, તમારે 1 માર્ક્સની અંદર આવો એક આલેખ આવે છે અને એના પરથી તમારે જવાબ આપવાનો હોય આલેખ જોઈને કે આ કેવા પ્રકારનું બહુપદી છે અને કેવું એનું શૂન્યોની સંખ્યા છે, કેટલી એના શૂન્યોની સંખ્યા છે જોઈએ. તો એ પહેલા તો કોઈ પણ દાખલો ગણતા પહેલા તેની રકમ આપણે 1 થી 2 વાર વાંચવાની, બરોબર. એને તોડીને વાંચશો તો તમને ત્યાં જ રકમની અંદરથી જ જવાબનો આઈડિયા આવી જાય. ધારો કે જો શું કહે છે કે આકૃતિમાં કોઈ બહુપદી px માટે y બરાબર px ના આલેખ આપેલ છે. શેના આલેખ આપેલા છે? તો ભાઈ બહુપદી px માટે y બરાબર px ના આલેખ આપેલા છે. દરેક કિસ્સામાં શૂન્યોની સંખ્યા શોધો. આપણે દરેક કિસ્સાની અંદર દરેક આલેખમાં આપણે શૂન્યોની સંખ્યા શોધવાની છે. આપણે પહેલા 9મા ધોરણની અંદર કેવી રીતે કરતા? તો એક તમને બહુપદી આપેલી હોય ને એના પરથી તમારા આલેખ દોરતા અને એની અંદર આવી રીતે ટપકા કરીને શૂન્યોની સંખ્યા શોધતા. હવે ધ્યાન આપો, આપણે જોઈએ તો એ y બરાબર px કહેલું છે, બરોબર. તો જે આ px છે એટલે કે સાહેબ x અક્ષ કહેવાય, બરોબર. x અક્ષની અંદર આ જે આપણી મળતી રેખા છે, આલેખનો જે આ પરવલય આકાર ને બધી રેખાઓ બને છે, એ રેખા છે એ x અક્ષને કેટલી વખત છેદે છે તે આપણે જોવાની છે, બરોબર. તો ધ્યાન આપો, આ પહેલા આલેખની અંદર આપણી જે આ રેખા મળી છે સુરેખ, બરોબર, એ જે સુરેખ રેખા મળી છે એ x અક્ષના કેટલા બિંદુમાં છેદે છે તે આપણે જોવાનું છે. તો x અક્ષને જુઓ, આ જે રેખા છે કેટલા બિંદુમાં છેદે છે? કે સાહેબ આ તો છેદતી જ નથી, જો સમાંતર છે, સમાંતર સરખા દિશામાં એક જ ખૂણે છે, સમાંતર, એટલા માટે જો અહીંયા એક પણ શૂન્ય કહેવાય નહીં. બીજા આલેખની અંદર જોઈએ તો ભાઈ બીજા આલેખની અંદર તમે જોવા જાવ તો આ જે રેખા છે એ x અક્ષને કેટલી જગ્યાએ છેદે છે? તો કે સાહેબ એક જ જગ્યાએ છેદે છે. જુઓ તો કે ક્યાં? તો કે આ રહ્યું. એટલે આ થયા શૂન્યોની સંખ્યા 1. હવે ધ્યાન આપો, દાખલા નંબર 3 ની અંદર આલેખ 3 ની અંદર તમે જોશો તો આપણી જે રેખા મળશે એ રેખા મળશે તો જુઓ તો x અક્ષના 1, 2 અને 3 બિંદુમાં છેદે છે, માટે અહીંયા શૂન્યોની સંખ્યા થઈ જશે 3 × 3, બરોબર. ચલો હવે જોઈએ આલેખ નંબર 4. આલેખ નંબર 4 ની અંદર જુઓ આ શું આવ્યું? પરવલય આવ્યો, ઊંધો પર્વત, બરોબર ને. તો જુઓ મિત્રો, એ x અક્ષના કેટલા બિંદુમાં છેદે છે? તો કે 1 અને 2, તો શૂન્યોની સંખ્યા થઈ જશે અહીંયા 2. એ જ રીતે 5મા આલેખમાં જો x અક્ષના કેટલા બિંદુમાં છેદે છે આપણી રેખા? તો કે સાહેબ 1, 2, 3, 4 બિંદુમાં છેદે છે, તો એ શૂન્યોની સંખ્યા થઈ જશે 4. એકદમ ઈઝીમાં ઈઝી છે મિત્રો. જુઓ હવે આ 6થા નંબરે જુઓ, આ જે રેખા છે એ કેટલા બિંદુમાં છેદે છે? તો કે 1, 2 અને 3 બિંદુ, 1, 2 અને 3 બિંદુ. જુઓ, છેદતી હોય અથવા સ્પર્શતી હોય તો પણ તે શૂન્યની સંખ્યા કહેવાય. કે સાહેબ અહીંયા ક્યાં છેદે છે? જુઓ તો છેદતી નથી મિત્રો, સ્પર્શ તો ખરા ને, અને સ્પર્શ એટલે એક બિંદુને તો છેદીને નીકળે જ એમાંથી. તો જો આ શૂન્યોની સંખ્યા થઈ ગઈ 3, બરોબર મિત્રો. આ તમારું થઈ ગયું સ્વાધ્યાય 2.1. પણ સાહેબ આની અંદર પરીક્ષામાં ટ્વિસ્ટ કેવી રીતે આવી શકે? તો ટ્વિસ્ટ આવી રીતે આવી શકે કે y બરાબર p of x લખેલું છે એની જગ્યાએ x બરાબર p of y લખાઈ જાય તો, અને p of x ની જગ્યાએ p of y લખાઈ જાય તો પછી શું થાય? તો તમારે વિચારવાનું કે અહીંયા જે આપણી રેખા છે એ y અક્ષને જ્યાં છેદ એટલા એની શૂન્યોની સંખ્યા થાય, બરોબર ને. તો એ રીતે તમે મને આ જ આલેખની અંદર p of y બરોબર x બરાબર p of y ના શૂન્યોની સંખ્યા શોધી અને કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો. હવે મળીએ આવતા સ્વાધ્યાયમાં.